હવામાન નિષ્ણાંત અમલાલ પટેલની આગાહી, આંધી વંટોળ સાથે ગાજવીજ સાથે પડી શકે છે વરસાદ. 12-15 એપ્રિલ સુધી પ્રિમોન્સૂન એક્ટિવિટી થશે. 17-12 મે સુધી વધુ આકરી ગરમી પડશે. 10 મે બાદ બંગાળ સાગરમાં ચક્રવાત સર્જાશે. મે મહિનાના અંતમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે. બનાસકાંઠાના ભાગોમાં વધુ વરસાદની શક્યતા રહેશે. આહવા, ડાંગ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા. અવલોકન કરીએ તો આ ચોમાસાની ગતિવિધિ, ખાસ કરીને આહવા ડાંગ વિસ્તારમાં વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં જૂનાગઢના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમરેલીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ભાગોમાં પણ વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ધીરે ધીરે આ જ્યારે ખ્યાલ આવશે, ગરમી તો છે એટલે જૂન સુધી જાય છે. જેમાં ઈડરના ભાગો, વડાલીના ભાગો અને લગભગ અરવલ્લીના ભાગોમાં થોડી ગરમી વધારે છે. પંચમહાલના ભાગોમાં પણ ગરમી વધારે છે. એટલે આ વખતે ગરમી અને હવામાનમાં વધઘટ આવતું રહેશે. તારીખ 12-15માં ગુજરાતના ભાગોમાં, ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. 14મી તારીખથી ગાજવીજ વધુ થશે અને ત્યાંની ગતિવિધિ વધશે. આ જે ગતિવિધિ છે એ ઘણી વખત સવારના ભાગમાં અથવા તો બપોર પછીના ભાગમાં થતી હોય છે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 18મીથી પણ બીજું વેક્સિન ડિક્શન બનાવવાની શક્યતા રહેશે. 18મી બાદ પણ ગતિવિધિ વધશે અને ત્યારબાદ લગભગ એપ્રિલમાં વાદળવાયું રહેશે અને મેમાં પણ પ્રિમોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિ વધશે. તારીખ 6-7 મે અને 28 ઉપર પણ હવામાનમાં પલટો આવશે અને તારીખ 10-11-12 મેમાં ગરમી, આંધી, વંટોળ, ભારે વંટોળ સાથે ગતિવિધિ વધશે. મેની આખરમાં ગરમી પડશે અને આ અરસામાં બંગાળ ઉપસાગરમાં હવાના હળવા દબાણ ઉભા થશે અને અરબ સાગરમાં પણ જે હલચલ જોવા મળશે, સામાન્ય ચક્રવાત થવાની શક્યતા રહેશે.